જય માતાજી મિત્રો, હું છું દિનેશ અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ટેકનિકલ શ્રી કુળદેવી। તો મિત્રો, અત્યારે હું તમને એક એવી એપ્લિકેશનની વાત કરીશ કે જેથી તમે તે એપ્લિકેશનના માધ્યમથી તમે કોઈ પણ યુટ્યુબરના વિડીયોના તમે ટેગ્સ, ડિસ્ક્રિપ્શન તથા થંબનેલ, ટાઇટલ તમે બધું જ જોઈ શકશો અને કોપી પણ કરી શકશો। તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો મિત્રો, અત્યારે શરૂ કરીએ આજનો વિડીયો। તો મિત્રો, તમારે તમારા મોબાઈલની અંદર ગૂગલ પ્લેની અંદરથી, પ્લે સ્ટોરની અંદરથી તમારે આ એપ્લિકેશન લઈ લેવાની છે, જે વાય ટેગ પ્રો એવું લખેલું છે। તે તમારે તમારા પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરી લેવાની છે। અને તમારે કોઈ પણ વિડીયો યુટ્યુબ પર હોય તે વિડીયોની કેટેગરી કઈ છે, ડિસ્ક્રિપ્શન શું લખેલું છે, ટાઇટલમાં શું લખેલ છે, થંબનેલ કેવો છે, તે તમારે સ્પષ્ટ રીતે જોવું હોય તો તમારે આ એપ્લિકેશન દ્વારા તમે જોઈ શકશો। તો તમારે કોઈ પણ યુટ્યુબના વિડીયોની, દાખલા તરીકે આપણે કોઈ પણ વિડીયો ચેક કરીએ। તો આપણે આની અંદરથી એક જ વિડીયો ઓપન કરીએ કે જે પહેલો વિડીયો છે તે વિડીયો ઓપન કર્યા પછી તમારે તે વિડીયોને જે શેરવાળો ઓપ્શન છે ત્યાં ક્લિક કરી અને વિડીયોની લિંક કોપી કરી લેવાની। વિડીયોની લિંક કોપી કર્યા પછી તમારે જે વાય ટેગ પ્રો એપ્લિકેશન છે ત્યાં જવાનું અને ત્યાં જઈ તમારે જે અહીંયા આ જગ્યાએ તમારે ક્લિક કરી અને તમારે જો ટેગ તે વિડીયો ના દેખવા હોય તો અહીંયા ક્લિક કરવાનું, ટાઇટલ જોવું હોય તો અહીંયા ક્લિક કરવાનું, ડિસ્ક્રિપ્શન જોવું હોય તો અહીંયા ક્લિક કરવાનું, થંબનેલ જોવું હોય તો અહીંયા ક્લિક કરવાનું અને ચેનલનો લોગો જોવો હોય તો અહીંયા ક્લિક કરવાનું અને ચેનલ વિશે માહિતી લેવી હોય તો અહીંયા ક્લિક કરવાનું। તો તમને કેટેગરીનો પણ ખબર પડશે। તો આપણે અત્યારે ટેગ જોઈએ, તો અહીંયા ટેગ પર ક્લિક કરી અને આ જગ્યાએ તમારે પેસ્ટ કરી દેવાની લિંક અને સર્ચ કરવાનું। તો એ વિડીયોના જે ટેગ છે તે આ રીતના છે। તો આ રીતે તમે ટેગ, ડિસ્ક્રિપ્શન, ટાઇટલ, થંબનેલ વગેરે તમે જોઈ શકો છો અને તમારી ચેનલ પણ ગ્રો કરી શકો છો। તો મળીશું બીજા વિડીયોમાં। આભાર।